બસ રાખો. જય ગૌ માતા, જય શ્રી રામ. આજ રોજ રાજકોટમાં સોખડા ડેમ ખાતે અને રાજકોટમાં જે પણ જગ્યાએ મૂંગા પશુઓ, પક્ષીઓ કે ગૌ માતાઓ, નંદી મહારાજ હોય તેની સેવા માટે અમારી ટીમ એનિમલ ચેરિટેબલ કેર ટ્રસ્ટ તથા અન્ય ટીમ અમારી સાથે છે. બંને ટીમ દ્વારા આ ભૂખ્યા શ્વાન હોય, ગૌ માતા હોય, નંદી મહારાજ હોય કે પશુ પક્ષી હોય તેના માટેની મુહિમ એક ચાલુ કરી છે. અન્ય જે ટીમ છે એ તો નિરંતર 365 દિવસ આ કાર્યમાં કાર્યરત છે, પણ એમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને સાથે સાથે આજ રોજ 100 ગૌ માતાઓના શિંગડામાં રેડિયમ મારવાનું પણ લક્ષ્ય છે. પણ ક્યાંક ને ક્યાંક અમુક જગ્યાએ ગૌ માતાઓ કે નંદી મહારાજો બીતા હોય કે ભડકતા હોય તો શક્ય નથી બનતું, પણ જેટલું બનશે એટલું 500 ફૂટ રેડિયમ અને આ પ્રકારના રોલ અમે લઈ આવેલા છીએ. તો આજનું અમારું લક્ષ્ય એ છે કે ઓછામાં ઓછી 100 ગાયો માતા કે નંદી મહારાજને આ રીતની રેડિયમ મારી જેથી કરીને અકસ્માત થતા હોય તો એ અટવાય. અને આવું સરાહનીય કામ એક અન્ય ટીમ આપણી સાથે તેમની હું તમને મુલાકાત કરાવું તો એ ટીમ પણ કરે છે. તો આ વિડીયોના માધ્યમથી હું રાજકોટની તમામ જનતાને કહેવા માગું છું કે દરેક સોસાયટી હોય, દરેક એરિયામાં એક આવી ટીમ બનાવો કે કોઈ પણ એક વાર ફિક્સ કરી લ્યો, બુધવારે રજા હોય કે રવિવારે રજા હોય. તો આપણે રજાના દિવસોમાં જોઈએ છીએ કે રાજકોટમાં હાલના સમયમાં દારૂ હોય, લૂડો હોય, પબજી હોય, તીન પત્તી હોય કે અન્ય જુગાર હોય, આવા ખોટા ધંધા તરફ આપણી યુવા પેઢી વળી રહી છે. તો તે કામ ના કરીને આવા સારા જો કાર્યો કરીએ તો જે પણ પશુ પક્ષી પ્રેમી, અંધ, અપંગ, ગરીબ લોકો છે, અનાથ, એ લોકો સુધી મદદ પહોંચી શકે. અને જેને ભગવાને આપણા ભરોસે દુનિયામાં નાખ્યા છે તે કોઈ દિવસ ભૂખ્યા ના સૂવે. આપણી સાથે એક ટીમ બીજી પણ મોજૂદ છે, તેમનો પણ હું પરિચય આપણા મોટા ભાઈને જ કહીશ કે તમે તમારું ટીમનું આખું નામ અને તમારા સદસ્યોનું નામ કહો અને તમારું કઈ રીતની કામગીરી છે તો તે કહો. અને ખાસ કરીને રાજકોટના જે પણ મીડિયાવાળા લોકો છે, આપણા મિત્રો, સાથી મિત્રો હંમેશા આપણી સાથે રહે છે, તેમને પણ હું કહીશ કે આ મિત્રનું સરાહનીય કામ તમે મીડિયા ઉપર ચડાવો જેથી કરીને બીજા લોકો પણ પ્રેરિત થાય. ફેમસ થવાનો કોઈ ધ્યેય નથી, પણ સારા કાર્યો જોઈને બીજી એક ટીમ બને તો વધારે થોડીક મદદ મળે એટલા માટે વિડીયો બનાવીએ છીએ. તો મીડિયાવાળા મિત્રો, સાથી મિત્રોને પણ કહેવા માગું છું કે આ ડિબેટ તમે જરૂર ને જરૂર મૂકજો. આપનું નામ જણાવશો? મેહુલભાઈ ઠક્કર. મેહુલભાઈ ઠક્કર. મેહુલભાઈ, કઈ રીતની કામગીરી આપણે કરો છો? અમે સવારે ને સાંજ 2 ટાઈમ છે ને રખડતા પશુ પક્ષીઓને જમાડે છે, જેમાં કૂતરા હોય, પક્ષીઓ હોય, ગાયો હોય, બળદ હોય, સારવાર કરાવીએ છીએ અને મૃત્યુ પામેલ પશુની અંતિમ વિધિ કરીએ છીએ. 365 દિવસ તમારું આ કાર્ય. 365 તમારી જે ટીમ છે એનું નામ શું છે? સેવન પ્રોટેક્ટ એનિમલ એમની ટીમનું નામ છે. અમારી સાથે બીજા સાથી મિત્રો પણ જો તમે આમ દૂર સુધી સેવા કરી રહ્યા છે. આ જે ભૂખ્યા શ્વાન છે તેને દહીં ને ભાત ડેલી રોજ સેવન પ્રોટેક્ટ એનિમલ દ્વારા ખવડાવવામાં આવે છે. તો આવા સારા આપણે કાર્યો કરીશું તો જ દેશ બચશે અને દુનિયા બચશે. અત્યારે દુનિયામાં હાઈફાઈ મોડલ જમાનો આવી ગયો છે. મોંઘી મોંઘી હોટલોમાં જમવા જવાનું, અનાજનો બગાડ કરવાનો અને એ અનાજ ગૌ માતાઓ ખાય કે અન્ય કોઈ પશુઓ ખાતા હોય તો બીમાર પડતા હોય, એની બીમારી માણસોમાં આવે. તો આ વસ્તુ ના કરીને આપણે સારા કાર્યો તરફ વળીએ તેવી હું તમામ રાજકોટની જનતાને નમ્ર અપીલ કરું છું. જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ, ભારત માતા કી જય. આ બધું ચાલુ રહે.